રાજુલાના કોટડી ગામમાં સમક્ષ ગ્રામજનો દ્વારા આવેદન પત્ર આપ્યું. જેની વાત કરવામાં આવે તો રાજુલા તાલુકાના કોટડી ગામના સમસ્ત ગ્રામજનો દ્વારા તાલુકા પંચાયત પ્રાંત કચેરી ખાતે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. તોકતે વાવાઝોડામાં કોટડી ગામમાં મકાનોને વ્યાપક નુકસાન થયેલ છે અને ખેતી પાકોમાં પણ નુકસાન થયું છે, તેમજ જમીનનું ધોવાણ પણ થઈ ગયેલ છે. વાવાઝોડાના 50 દિવસો બાદ પણ હજુ ઘણા મોટાભાગના લોકો સહાયથી વંચિત છે અને વાવાઝોડાના અસરગ્રસ્તોની મદદ માટે પોકાર ઉઠવા પામી છે અને હાલમાં પૂરતી સહાય ન મળવાને કારણે લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. હવે આ પ્રજાનો સરકાર અવાજ સાંભળશે ખરા? આ લોકોને સહાયમાંથી ન્યાય ક્યારે મળશે? હવે તે હદ થઈ ગઈ છે. રાજુલા અને જાફરાબાદ તાલુકાના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં લોકો સહાયથી વંચિત છે અને દરરોજને માટે 2 થી 3 અલગ અલગ ગ્રામ્ય વિસ્તારના લોકો દ્વારા આવેદનપત્ર આપવામાં આવે છે અને આટલા આટલા આવેદનપત્ર આપ્યા છતાં પણ સરકારના પેટનું પાણી હલતું નથી તેવું લાગી રહ્યું છે. હવે સરકાર ધ્યાન આપે તો લોકોને સહાય મળી શકે. અને કોટડી ગામમાં સહાય માટે આશરે 400 ફોર્મ કોઈપણ કારણ વગર રિજેક્ટ કરેલ છે અને આ ખરેખર રિજેક્ટ થયેલા ફોર્મમાં મિલકતનું 40 થી 70% ઉપર નુકસાન થયેલ છે અને સરકાર દ્વારા અધિકારીઓને અમારા ગામમાં સર્વે કરેલ છે તે પૂરતી ચકાસણી કર્યા વગર કરેલ છે અને અપૂરતી ચોકસાઈને લીધે અસરગ્રસ્તોને સરકાર દ્વારા કોઈપણ આર્થિક લાભ મળેલ નથી અને અમારા કોટડી ગામમાં ગ્રામજનો સાથે અન્યાય થયેલ છે તેવો કોટડી ગામના ગ્રામજનો દ્વારા જણાવવામાં આવ્યું હતું અને તાત્કાલિક ધોરણે રીસર્વે કરવામાં આવે તથા કેસ સ્ટોલ તથા મકાન સહાય તેમજ ઘરવખરીની સહાય અને ખેતી પાકના નુકસાનની સહાય અમોને તાત્કાલિક ધોરણે સર્વે કરી સહાય આપવામાં આવે તેવી કોટડી ગામના સમસ્ત ગ્રામજનોની માંગ ઉઠી છે અને 10 દિવસમાં અમારી માંગણીને સંતોષવામાં નહીં આવે તો ના છૂટકે પ્રમાણે ગાંધી ચિંધ્યા માર્ગે તાલુકા પંચાયત કચેરી સામે ઉપવાસ આંદોલન કરવામાં આવશે. બ્યુરો રિપોર્ટ KN ન્યૂઝ રાજુલા. બોલો ભાઈ. મારું નામ કસુભાઈ ધાકડા, ઉપસરપંચ. અમે આજે કોટડી ગામના બધા સરપંચ આગેવાનો સાથે મળીને આવ્યા છે. જે તોકત વાવાઝોડા અંગતગત જે મકાન કોટડી ગામમાં જે મકાન ધરાશયી થયા છે તેમનું જે સર્વે કરવા જે ઇજનેરો આવ્યા હતા તેમણે માત્ર ને માત્ર જેમ તેમ કાગળમાં 15% દર્શાવી અને એમને તેમને સર્વે કરી અને વ્યા ગયા છે અને 500 થી ના સર્વે થયા છે અને 700 ઉપરના રિજેક્ટ થયા છે. તો અમારી બધાની માંગણી એવી છે કે પાછા રીસર્વે કરી અને જે નુકસાની થઈ છે ખરેખર સ્થળ પર જોઈ જાય અને ખબર પડે કે ભાઈ 15% નીચે નુકસાન થઈ છે કે નથી થઈ, એ અમારી માંગણી બધાની છે. સંજયભાઈ, તમે શા માટે આવેદન પત્ર આપવા આવ્યો છો? આજ રોજ એ માટે આવેદન પત્ર દેવા માટે આવ્યા છીએ. તોકતે વાવાઝોડા અંતર્ગત જે મકાન સહાય માટે જે ભારતીય એન્જિનિયરની ટીમ આવી હતી જે કોરડી ગામમાં ખરેખર સર્વે કર્યા વગર એક ને એક જગ્યાએ બેહી સર્વે કર્યો છે અને જે માણસોના મકાન હતા એને અમુક મકાન કેટલ શહેરમાં પણ બતાવી દીધેલા હોય, એટલે કેટલ શહેરની સહાય માત્ર 5,000 હોય છે. એવું પણ કામ કર્યું છે જે મકાનો હકીકતે પડી ગયા છે, એવા સંપૂર્ણ મકાન પડી ગયા છે અને 15% નીચી લેખિતમાં આપીને જાણ કરીને એવડે ફોર્મ કેન્સલ કરેલ છે. તો સરકારશ્રીને અને આ તંત્રને ફરી સર્વે થાય એ અમારી બધાને આવેદન રીસર્વે માટે. તમે શા માટે આવેદન પત્ર આપવા આવ્યો છો? આવેદન પત્ર આપવા હું કોટડી ગામનો સરપંચ છું, શીતરભાઈ મારું નામ. અને મકાનની સહાય માટે અમારા 970 ફોર્મ ભરેલા અને 405 ફોર્મ અમારા રદ થયા છે, એની કાર્યવાહી માટે અમે આવ્યા છીએ. બોલો ભાઈ. ઉપેન્દ્રભાઈ મારું કોટડી, ઉપપ્રમુખ રાજુલા કામ કરી. આગામી ચોતક વાવાઝોડાના હિસાબે નુકસાની થયેલા કોટડી ગામના ગ્રામજનો આજ રોજ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવેલા છે. અમારી રજૂઆત એ બાબતની છે કે જે સર્વે ફોર્મ કરેલા છે તે ફોર્મમાં માત્ર ને માત્ર ટકાવારી સ્થળ ઉપર નોંધ્યા વગર ઓફિસમાં બેસી અને આ અધિકારીઓ આવનાર જે તપાસ અધિકારી હતા એના સ્થળ ઉપર જઈને ટકાવારી લખેલ છે. 975 ફોર્મ ભરાયા તેમાંથી માત્ર ને માત્ર 500 ફોર્મ મંજૂર કરી 400 ફોર્મ ભરાને 15% જેવી ટકાવારી આપી અને ખોટા ખોટા રીતે ગુમરાહ કરી અને ગરીબ લોકોની મશ્કરી કરે છે. તો આપ સાહેબને આ મીડિયાના માધ્યમથી હું કહેવા માંગુ છું કે આવા આવશું અધિકારીઓને પણ પાઠ ભણાવવો જોઈએ અને વધુમાં વધુ અમારા ગરીબ લોકોને સહાય મળે એવી અમારી લાગણી અને માંગણી છે. તો આપશ્રી સરકાર દ્વારા અમારી આ રજૂઆતને ધ્યાનમાં લઈ માન્ય કલેક્ટર શ્રી, માન્ય મુખ્યમંત્રીશ્રી અમને માંગણીને સ્વીકારે અને તાત્કાલિકમાં તાત્કાલિક આ જે અન્યાય થયો છે એને દૂર કરી વિષમતાના જે છું ભૂલ એને સુધારી અને તાત્કાલિક રીતસર્વે કરવા અથવા ગમે તે કરી અમને સહાય સૂપે એવી મારી માંગણી.